गुजरात ताजा ने खूब ज महत्वना शैक्षणिक समाचार धोरण 1 થી 12 ની શાળાઓમાં હવે નહીં ભણી શકે વિદ્યાર્થીઓ ગુજરાત સરકારે કરી મોટી જાહેરાત અને શિક્ષણ વિભાગનો તાત્કાલિક મોટો નિર્ણય કોલેજની માન્યતા રદ અને પીએમ નરેન્દ્ર મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને પહોંચાડતા રહીશું વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુ ને વધુ આપના મિત્રોને મોકલી આપજો છત્રપતિ શિવાજી મહારાજના રાજ્યાભિષેકના 350 વર્ષ પૂર્ણ થવા પર પીએમ મોદીએ દેશવાસીઓને સંબોધન કર્યું હતું આ દરમિયાન પીએમ મોદીએ કહ્યું હતું કે શિવાજી મહારાજે લોકોમાં ગુલામીની માનસિકતાનો અંત લાવ્યો હતો તેમનો રાજ્યાભિષેક દેશ તેની નવી ચેતના અને ઉર્જાનો સંચાર કરે છે રાષ્ટ્રીય કલ્યાણ અને જનકલ્યાણ તેના શાસનના મૂળ ઘટકો હતા હું છત્રપતિ શિવાજી મહારાજના ચરણોમાં પ્રણામ કરું છું હવે ગુજરાત સરકારની મોટી જાહેરાત ગુજરાતમાં લાંબા સમયથી શિક્ષકો બદલીની માંગણી લઈને પરેશાન હતા આ મામલે મહત્વનો નિર્ણય લેવાયો છે 3 જૂને ગાંધીનગરમાં જિલ્લા અરસપરસ બદલી કેમ્પ યોજાવાની જાહેરાત કરાઈ છે શિક્ષકો કોઈ પણ જિલ્લામાં જવા માટે અરસપરસ બદલી કેમ્પમાં બદલીની મંજૂરી મેળવી શકે છે તેમને 6 જૂનના રોજ ઓર્ડર આપી દેવાશે જેમની અરજી ના મંજૂર થશે તેમને કારણ અપાશે દર વર્ષે 31 માર્ચ સુધીમાં આ કાર્યવાહી પૂરી થતી હોય છે આ વખતે વિલંબ થયો છે એટલું જ નહીં મિત્રો શિક્ષણ વિભાગ દ્વારા લેવાયો મહત્વનો નિર્ણય એનસીઈઆરટી દ્વારા ધોરણ 12ના પોલિટિકલ સાયન્સના પુસ્તકમાંથી ખાલિસ્તાનનો ઉલ્લેખ હટાવવાનો નિર્ણય લેવાયો છે પુસ્તકમાં શ્રી આનંદપુર સાહેબ સંકલ્પ પર વાંધાજનક સામગ્રીને લઈને શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિએ ગયા મહિને પત્ર લખીને અભ્યાસક્રમમાંથી દૂર કરવાની માંગ કરી હતી આ નિર્ણય એવા સમયે લેવામાં આવ્યો છે જ્યારે દેશમાં ખાલિસ્તાનની માંગને સમર્થન આપવાના પ્રયાસો થઈ રહ્યા છે આગળના ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર દેશમાં 40 મેડિકલ કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે પોંડિચેરી પંજાબ તમિલનાડુ આસામ ગુજરાત ત્રિપુરા પશ્ચિમ બંગાળ અને આંધ્રપ્રદેશમાં આ મેડિકલ કોલેજોની બાયોમેટ્રિક હાજરી સીસીટીવી કેમેરા અને ફેકલ્ટી સંબંધિત ઘણી ખામીઓ જોવા મળ્યા બાદ નેશનલ મેડિકલ કમિશને આ મોટો નિર્ણય લીધો છે આ સાથે આગામી સમયમાં દેશની અન્ય 150 મેડિકલ કોલેજો પર આવી કાર્યવાહી કરવામાં આવી શકે છે આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર હવે નહીં ભણી શકે આ વિદ્યાર્થીઓ ધોરણ 10ના વિદ્યાર્થીઓ લોકતંત્ર અને રાજકીય પક્ષ સાથે સંબંધિત પાઠ્યપુસ્તકમાં નહીં વાંચી શકે એનસીઆરટીએ સોશિયલ સાયન્સની ડેમોક્રેસી પોલિટિક બુક 2માંથી લોકતંત્ર અને વિવિધતા રાજકીય પક્ષો અને લોકશાહી માટેના પડકારો પરના પ્રકરણો દૂર કર્યા છે એટલું જ નહીં વિજ્ઞાનના પુસ્તકોમાંથી પીડિયોમેટ્રિક ટેબલ પણ હટાવી દેવામાં આવ્યું છે એનસીઆરટીના પગલાંનો વિરોધ થઈ રહ્યો છે